વડોદરા શહેરમાં આજ રોજ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમેદવારોની જાહેરાત બાદ ઉમેદવારોએ ફોર્મ પણ ભરી દીધા છે. ત્યારે હવે ચૂંટણીના સમય નજીક આવી રહ્યો છે ત્યારે તેના પ્રચાર પ્રસાર કરવા માટે શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. ચૂંટણી કઈ રીતે વિજય પ્રાપ્ત કરી શકાય તે હેતુસરનું માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત શહેરના ખાનગી પાર્ટી પોલોટ ખાતે એક બેઠક કોંગ્રેસની યોજાઈ હતી, જેમાં બેઠકમાં કોંગ્રેસ પક્ષના 76 ઉમેદવારો તેમજ પૂર્વ નગરસેવકો, શહેર તેમજ પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. બરોડાથી વિશાલ બારોટનો રિપોર્ટ. પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર આવતીકાલે 76 ઉમેદવારની ફોર્મ ચકાસણી છે. એ ચકાસણીમાં કોંગ્રેસ પાર્ટીએ વકીલોની નિમણૂક કરી છે, વકીલોને જવાબદારી સોંપી છે. એટલે એ ચકાસણીમાં કોઈ જગ્યાએ લડતમાં આપણે પાછા ના પડીએ. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું વિચારતી હોય છે રાજકીય દબાણ લાવીને કે કોંગ્રેસને કઈ રીતે કમજોર કરવી. પણ એવું લાગે છે કે 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસન સામે કોંગ્રેસ પાર્ટીએ જે ઉમેદવારી જાહેર કરી છે અને જે રીતે કોંગ્રેસનો કાર્યકર લોકોની વચ્ચે જઈને લડત આપી છે, લોકોના પ્રશ્નોની માટે સરકારની સામે લડત આપી છે, લોકોને મનની વાત સાંભળી છે, લોકોની વચ્ચે જઈને મનની વાત સાંભળીને એ જ મુદ્દા પર લડત આપી છે. અને આજે વડોદરા શહેરનું જો ભવિષ્ય હોય, વડોદરા શહેરની સર સયાજીરાવ ગાયકવાડની આ સંસ્કારી નગરીને જીવંત રાખવી હોય તો આપણે લોકોના મન જીતવા પડશે. પ્રજા જ આપણી માય બાપ છે. એટલે જે રીતે આંદોલન કરીને આપણે પ્રજાને ન્યાય અપાવવામાં સફળતા મેળવીએ છીએ, એવી રીતે લોકોના મન જીતવામાં પણ આપણે સફળતા મેળવવી પડશે, લોકોનો વિશ્વાસ જીતવા સફળતા મેળવવી પડશે. કોંગ્રેસનો કાર્યકર જે પણ બાકીના ઉમેદવારો છે, જે 76 થયા એની જ વધારે લોકોએ ઉમેદવારી કરી હતી, એટલે એવા ઉમેદવારો જેને ટિકિટ નથી મળી એમને સાથે રાખીને ટીમ વર્કથી આપણે આ વખતે વડોદરા શહેરમાં વડોદરાની સંસ્કારી નગરીને જીવંત રાખવા, લોકોને અધિકાર અપાવવા, લોકોનું ભવિષ્ય બનાવવા માટે આ ઇલેક્શનમાં એક જૂથથી કામ કરવું પડશે. જેને લઈને અમારા ઇન્ચાર્જશ્રી પણ વડોદરા વિજ્ઞાત્રીબેન પટેલ હાજર છે. અમારા તમામ વોર્ડ પ્રમુખ જે છે, ઉમેદવારો છે, વોર્ડ પ્રમુખ છે. પ્રદેશના આદેશ અનુસાર 1919 વોર્ડમાં અમે પ્રભારીની નિમણૂક કરી છે. વડોદરા શહેરમાં છેલ્લા એક વર્ષથી 3-3 વોર્ડની જવાબદારી લઈને ઇન્ચાર્જ તરીકે કામગીરી કરી છે, એ પણ ઉપસ્થિત છે. તમામ કમિટીઓના આગેવાનો ઉપસ્થિત છે, તમામ કમિટીના આગેવાનો વચ્ચે આ વખતે 2021નું જે ઇલેક્શન થવાનું છે, જે મહાસંગ્રામ છે પાલિકાને લઈને, એમાં કોંગ્રેસ પાર્ટીનો નિશ્ચય વિજય થવાનો છે, એ વિશ્વાસ સાથે આજના મિટિંગનું આયોજન કર્યું હતું. અને મિટિંગના ભાગરૂપે તમામ લોકોમાં એક ઉત્સાહ છે કે ના, પ્રજાનો અમે વિશ્વાસ જીતીશું. અને એમને વિશ્વાસ પણ છે કે ના, વિશ્વાસ જીતીને વડોદરા શહેરમાં એક નેતૃત્વ પરિવર્તન લાવીને એક નવું નેતૃત્વ લાવીશું અને વડોદરા શહેરને અધિકાર અપાવીશું. આપને તો ખબર જ છે કે ઉમેદવારો ડિક્લેર થઈ ગયા, મેન્ડેટ આપ્યા, પાર્ટીના ફોર્મ ભરાયા. બંને પક્ષની આ નોર્મલ એક વિધિ હોય છે જે સરકારમાં આપણે કરવી પડી, અમે આજે કરી હતી ગઈકાલ સુધીમાં. હવે આજે એક પહેલી પ્રથમ મિટિંગ અમારે બોલાવવી પડે કે 76 ઉમેદવારો છે, એ એક વોર્ડના બીજા વોર્ડને બીજા ત્રીજા, આમ જનરલી બધા કાર્યકર્તાઓ છે એટલે એકબીજાને ઓળખતા હોય, પરંતુ એક પારિવારિક મિટિંગ કરવી પડે અમારે. અને પારિવારિક મિટિંગમાં બધાએ ટીમ વર્ક સાથે કઈ રીતે પ્રચાર પ્રસાર કરવો, કઈ રીતે ભાજપના ભ્રષ્ટાચારોને ઉઘાડા કરવા, અને ગુજરાત અરે બરોડાની અંદર કોર્પોરેશનની અંદર કોંગ્રેસના મેયરને બેસાડવા માટેની જે રણનીતિ હોય એની જે પણ કંઈ ચર્ચા વિચારણા કરવાની હોય, એને માટે આગેવાનો સાથે, એમની ઉમેદવારોની બરોડા શહેરના આગેવાનો સાથે એક મિટિંગ રાખવી પડે, એ એક સભ્યતા છે પાર્ટીની. થોડુંક કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી? જી ના, કાર્યકર્તાઓની કોઈ નારાજગી નથી. આપ મારા પત્રકાર મિત્ર બહુ સારી રીતે જાણો છો કે પ્રથમવાર એવું બરોડાની અંદર છે કે કોઈ નારાજગી નથી, અને આપ પણ આપના લેવલેથી પણ જોઈ શકો છો. પરંતુ આપ મને જાણે જોઈને આવો પ્રશ્ન પૂછી રહ્યા છો, કોઈ પણ જાતની નારાજગી નથી. અમારા બધા જ મોરના પીછા, અમારા દરેક ઝાડની ડાળીઓ જેના વડે અમારા ઉમેદવારો રૂપાળા છે એ તમામ કામે લાગી ગયા છે. અને અત્યારે આપ જઈને જોઈ શકો છો કે વિસ્તારની અંદર એ લોકો ફીણીમાં પણ સાથે જ છે. કોંગ્રેસે આ વખતે ઘણા યુવા નેતાઓને મોકો આપ્યો છે, તક આપી છે, શું કહેવા માંગશો એ અંગે? મિત્ર, તમને તો એવું ખબર છે કે ઘરમાં પિતા વૃદ્ધ થાય તો પોતાના દીકરાને કે પોતાના ભત્રીજાઓને કે પોતાના દીકરીને એનો વારસો સોંપતી હોય છે. એટલે જે યુવાન અમારા આગેવાન મિત્રો જે છે, એટલે અમારા વડીલોએ બરોડા શહેરના આગેવાન વૃદ્ધ વડીલોએ એવું કીધું ઉંમરલાય કે હવે
અમારા યુવાન દીકરાઓ જે ભલે કાર્યકર્તાઓ છે ને જો મને સખત જો મને બહુ મહેનત કરીને આગળ વધે છે એમને ટિકિટ આપો એટલે એ લોકોને પણ ઇલેક્શનનો અનુભવ થાય આગળ વધે જીતે કોર્પોરેશનમાં કોર્પોરેટર બનીને જાય તો ભાજપના ભ્રષ્ટાચાર ઉઘાડા કરી અને લડવાની તાકાત યુવાનમાં વધારે હોય છે અમે એમને માર્ગદર્શન આપીશું અને એ અમારી ભ્રષ્ટાચાર સામેની ભાજપની ભ્રષ્ટ સરકારને પાડવામાં મદદ કરશે એટલે યુવાન મિત્રોને કોંગ્રેસે ટિકિટ આપી છે. પહેલો મેન્ડેટ એટલે તમારું શું કહેવું છે? કોંગ્રેસના 76 મેનિફેસ્ટોનું પૂછો છો? કોંગ્રેસનો મેનિફેસ્ટો ટૂંક સમયમાં આજે રાત્રે કે કાલ સવારે ડિક્લેર થઈ જશે એટલે આપણા સુધીને આવી જ જવાનો છે.